तो महत्वपूर्ण समाचार जे प्रकारथी सामे आवी रह्या छे। गुजरात कोंग्रेसना नवा प्रभारी बन्या छे मुकुल वासनिक। लोकसभानी चूंटणी पहेला तेमने मोटी अने महत्वपूर्ण जवाबदारी सौंपवामां आवी छे। लोकसभानी चूंटणी पहेला कोना नाम पर आ जवाबदारीनुं कळश ढोळाशे तेवी वातोनी वच्चे हवे आ जवाबदारी मुकुल वासनिकने सौंपवामां आवी। समाचार में आगळ वात, बनासकांठानी तीड नियंत्रण टीम पहोंची छे सरहदीय विस्तार में। सरहदीय मिठावी चारण में तीड आव्या होवानो खेडूतोए दावो कर्यो। तीड नियंत्रणनी टीमे अने ग्राम सेवकोए मिठावी चारणना खेतरोमां सर्वे हाथ धर्यो छे। एकल दोकल मात्रा में तीड जेवा जीवजंतु देखाता खेडूतोना जीव चौंटिया ताड़वे। तो तीड नियंत्रण टीमना अधिकारीओनी प्राथमिक तपास में तीड न होवानुं खुल्यु छे। तीड जेवो देखातुं ग्रास हॉपर्स नामनुं जंतु होवानो प्राथमिक तपास में खुल्यू। खेडूतोना दावाने पगले भारत सरकारनी तीड नियंत्रण टीम पहोंची। सरपंचे कलेक्टर अने तीड नियंत्रणनी टीम ने करी हती जाण। सर, सुबह किसानों ने दावा किया था कि तीड दिख रहे हैं, अभी क्या ये तीड है या ग्रास ऊपर? ये सर सारा ग्रास ऊपर है, तीड तो सिंगल कोई तीड है नहीं। बनासकांठा में और यहाँ भी अभी इस गांव में आए हुए हैं, कोई भी तीड नहीं है एक भी। तो किसानों को चिंता करने की कोई ज़रूरत नहीं है। और ये सारा ग्रास ऊपर है, तो थोड़ी सी दवा ज़्यादा होता है तो थोड़ी दवा छिड़कने से अपना एक खत्म हो जाएगा, कोई ज़्यादा मतलब नुकसान वाली बात नहीं। तो सर, ये ग्रास ऑपर और टीडी में क्या डिफरेंट है? सर, ग्रास ऑपर एक लिमिटेड मतलब खाता है, इसका डाइट लिमिटेड होती है, परंतु टीडी होती है ये अपने वजन के बराबर तो खाना खा जाती है, और जहाँ भी बैठती है वहाँ पूरी फसल को चट कर जाती है। शाम को बैठ के तो सुबह तक कोई फसल मिलेगी भी नहीं, कुछ भी नहीं मिलेगा सर, ये अंतर है इसका। सर, टीडी कितने दूर तक जा सकती है और ये ग्रास ऑपर से कितने दूर तक जा सकते हैं? सर, ग्रास ऑपर का तो ज़्यादा से ज़्यादा आपके 10-15 फीट के लिए जाता है इतना, और टीडी की जो स्पीड होती है 100 से लेकर 150 किलोमीटर तक की स्पीड हो जाती है एक दिन में, इतना मतलब एरिया कवर कर लेती है। सर, ग्रास ऑपर क्या खाते हैं, फसल ही खाते हैं? हाँ, खाते फसल है, वो पत्ते खाते हैं, पर टिड्डी होती है वो सब कुछ खाती है, उसके दाने भी बाले भी यहाँ तक उसका तना भी सारा कुछ खा जाती है। सर, गुजरात में कई ग्रास ऑपर दिखे कहीं पे, यहाँ पे दिखे? नहीं नहीं, यहीं पे नज़र आए अभी फिलहाल में, तो हमने यही देखा। हमने ये सर्वे कर रहे हैं, मतलब हमने 15 सर्वे कर लिए आज तक, अभी तक 15 सर्वे में कहीं भी कोई ना तो कोई ग्रास ऑपर दिखा, ना कोई लोकस्ट मिली, ना कुछ मिला टीड को। सर, ये किसानों के लिए नई आफत कह सकते हैं? नहीं नहीं, कोई ना आफत वाली बात नहीं, स्थिति कुछ भी नहीं है, इससे कोई ज़्यादा नुकसान नहीं है। पत्ते हैं, अब आपके पौधे पे मान लो 50 पत्ते लगे हैं, 20 लगे हैं, एक दो पत्ते खा जाए तो कोई नुकसान नहीं है उस पर, उससे कोई फसल कोई फर्क नहीं पड़ता। आता तीड नियंत्रण टीम ना अधिकारी तेमनो चोक्कसपणे कहेवुं छे के अत्यारे जे टीमो हती ते पाटण, बनासकांठा अने कच्छमां सर्वे करवामां आव्यो हतो, अने आ सर्वेमां क्यांय पण तीड अथवा ग्रास होपर देखाया न हता, परंतु आजे बनासकांठाना वाव तालुकाना मीठावी चारण गाम तेमज राजस्थानना भाटकी गामनी अंदर जे ग्रास होपर्स देखाया छे तेने लईने अत्यारे आ टीमो अहीं पहोंची छे अने तेनो सर्वे पण हाथ धरायो छे। किशोर तुवर, ન્યૂઝ 18 ગુજરાતી, બનાસકાંઠા। तो राज्यनी प्रथम नंबरनी गोंडल मार्केटिंग यार्डमां श्रावण मासमां 11 दिवस माटे ते बंद रहेशे। कमिशन एजेंट एसोसिएशने श्रावण मासमां आवता तहेवारोने लईने यार्डमां रजाओ जाहेर करी छे। आ दरमियान हराजी सहितनी कामगीरी बंद रहेशे। यार्डमां आवता खेडूतो, वेपारीओ, जनरल कमिशन एजेंट, तुलाट, मजूरो, वाहन मालिको रजाना दिवसे कामकाज बंद राखशे। श्रावण मासना 4 सोमवार, रक्षाबंधन, राधणछठ, सातम, आठम, हरिनवमी, दशम अने अमासना दिवसे यार्ड बंद रहेशे। हाल चोमासु पाक तैयार थवाना आरे छे त्यारे गोंडल यार्डमां मोटी संख्यामां खेडूतो पोतानी जणस लईने आवी रह्या छे। सौराष्ट्रभरमांथी खेडूतો મગફળી, ધાણા, મરચા સહિતની 55થી વધુ જણસીઓ લઈને આ માર્કેટિંગ યાર્ડમાં વેચવા આવી રહ્યા છે। જો કે ચાલુ મહિનામાં 11 જેટલી રજાઓ રહેતા ખેડૂતોને અસર થશે, ત્યારે યાર્ડના વાઇસ ચેરમેને રજાના દિવસોમાં પોતાનો પાક લઈને ન આવવા ખેડૂતોને સૂચના આપી છે। તથા કમિશન એજન્ટની યાદી મુજબ 11 દિવસ હરાજીનું કામકાજ બંધ રહેશે। તો સમગ્ર સૌરાષ્ટ્રમાંથી આવતા ખેડૂતો, वाहन मालिको तथा मजूरो अने टोलाटो ने जाण करवामां आवे छे के 11 दिवस हराजीनुं कामकाज बंध रहेतुं होय तो खेडूतोए पोतानो माल लई गोंडल मार्केट यार्डमां 11 दिवस आवुं नहीं। तो ખંભાળિયામાં ખેડૂતોને પૂરતો વીજ પુરવઠો આપવાની માંગ કરવામાં આવી છે।
ખેડૂતોની સમસ્યાને લઈને ભાજપ આગેવાનોએ પીજીવીસેલ કચેરીએ પહોંચીને આ માંગ કરી. ખેડૂતોને પૂરતી વીજળી આપવા અધિકારીઓને રજૂઆત કરી તો ખેડૂતોને વીજ પુરવઠો ન મળતા મગફળીના પાકને નુકસાનની ભીતિ સેવાઈ. મગફળીના પાકમાં સિંચાઈમાં સમસ્યા થતી હોવાની રજૂઆત કરવામાં આવી. મગફળીનો સારો વીજ પુરવઠો ન મળવા બગડે તેવી સ્થિતિ. ખેડૂતોને સમયસર વીજળી આપવા અધિકારીઓને કરાઈ છે રજૂઆત. ભૂમિ દ્વારકા જિલ્લામાં ખાસ કરીને વરસાદ ખૂબ સારો થયો હોવા બાદ હાલમાં મગફળીની સિઝનમાં વરસાદ ખેંચાતા જે લોકોને પાણી પીવડાવવાનું થાય ખેડૂતોને એના માટે હાલમાં જે વીજ પુરવઠાની અચાનક માંગ ઊભી થતાં અવારનવાર ફોલ્ટ ને કમ્પ્લેન ખૂબ આવતી હતી ખેડૂતોની. એના કારણે આજરોજ ખંભાળિયા ખાતે કાર્યપાલક ઇજનેર શ્રી બોરીજા સાહેબને મળી અને રૂબરૂમાં બધી રજૂઆતો કરી. સમાચારમાં આગળ વાત રાજકોટની. રાજકોટ જિલ્લામાં આંગણવાડીની બહેનો અને સગર્ભાઓ સાથે સાયબર ફ્રોડની ઘટનાઓ વધી રહી છે. સગર્ભા મહિલાઓને 5,000 રૂપિયાની સરકારી સહાય મળે છે જેના માટે આંગણવાડીની બહેનો રજીસ્ટ્રેશનની પ્રક્રિયા કરાવતા હોય છે જેનો સાયબર માફિયાઓ ગેરલાભ લઈ રહ્યા છે. ઠગબાજો અધિકારી બોલતા હોવાનું બહાનું કરીને લાભાર્થી બહેનોને ફોન કરે છે અને ઓટીપી સહિતની વિગતો લઈ લે છે. બાદમાં તેમના ખાતામાં રહેલી તમામ રકમ ઉપાડી લે છે. લાભાર્થી મહિલાઓને ફોન કરીને સાયબર માફિયાઓ શું કહે છે તે પણ સાંભળી લો આ લાભાર્થી મહિલા પાસેથી. એમનો ફોન આવ્યો કે તમને ઓટીપી નંબર આવશે, તે ઓટીપી નંબર અમને આપજો એટલે તમારા ખાતામાં અત્યારે ને અત્યારે 7,000 રૂપિયા પડી જશે. એટલે પછી અમને એમ થયું તાત્કાલિક તો 7,000 કેમ પડે, એટલે મને થોડોક વિચાર આવ્યો એટલે મેં તરત એમને ઓટીપી નંબર આપ્યા નહીં અને મેં સીમાબેન, આંગણવાડીવાળા બેન સીમાબેન છે, એમને ફોન કર્યો કે આવી રીતે મને કોલ આવેલો છે, આ સાચો છે, મારે એમને ઓટીપી દેવો કે નહીં તે મને કહો. તો પછી સીમાબેને મને કીધું કે નહીં, એવી રીતે કોઈના પણ કોલ આવે તો તમારો ઓટીપી દેવો નથી. તો આંગણવાડી સાથે સંકળાયેલી બહેનોને વર્ષ 2018-19ની એન્ડ્રોઇડ મોબાઈલ આપવામાં આવ્યા છે જેથી ફોનમાં આપેલી એપ્લિકેશનમાં જ રજીસ્ટરમાં જ કામગીરી થાય છે. આ એપ્લિકેશનમાં જ લાભાર્થી બહેનોનું રજીસ્ટ્રેશન સહિતની તમામ વિગતો ભરવામાં આવે છે. આંગણવાડીના કાર્યકર્તા સીમાબેન પંડ્યાનું કહેવું છે કે તેમના વિસ્તારમાં પણ અનેક બહેનોને આવા ફ્રોડ કોલ આવી ચૂક્યા છે, પરંતુ તેઓ રજીસ્ટ્રેશન સમયે જ લાભાર્થી બહેનોને ચેતવી દેતા હોવાથી કોઈ ભોગ નથી બન્યું. જોકે સવાલ એ છે કે લાભાર્થીઓ પોતાની વિગતો આંગણવાડી કેન્દ્રમાં આપે છે અને તે મોબાઈલની એપ્લિકેશનમાં સેવ હોય છે, તો વિગતો લીક ક્યાંથી થાય છે? લાભાર્થીઓના ફોન નંબર સહિતની વિગતો સાયબર માફિયાઓ પાસે કેવી રીતે પહોંચી રહી છે તે તપાસનો વિષય છે. આ રીતે લાભાર્થીઓને લાલચ આપે છે કે ભાઈ અમે તમને આવી રીતે પૈસા આપશું અને લાભાર્થીઓ અમને ઓળખતા હોય છે એટલે તે અમારા ઉપર વિશ્વાસ રાખે છે કે આપણા બેનને આપણે માસે બધી માહિતી આપેલી છે અમે અને અમારી ટોટલી માહિતી તેમની પાસે હોય છે એટલે બધું બોલે કે ભાઈ અમે આવી રીતે આ બેનને ઓળખીએ છીએ એટલે લાભાર્થીઓ તરત તેમની વાતમાં આવી જાય. આ રીતના કોઈ પણ જગ્યાએ આપણી બધી એપ્લિકેશનમાં બધા લાભાર્થીઓની બધી ડિટેલ નાખેલી હોય છે, પરંતુ આપણી ICDS કચેરી દ્વારા અને આપણા દ્વારા ક્યારેય ઓટીપી માંગવામાં આવતા નથી. અમારી વર્કરબેન ન માંગે ત્યાં સિવાય આપણી ગાંધીનગરની કચેરી કે આપણી સ્થાનિક લેવલની કચેરીથી આવી કોઈ પણ માહિતી માંગવામાં આવતી નથી. તો સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાની પ્રાથમિક શાળાના આચાર્ય સામે પોસ્કોની ફરિયાદ નોંધાઈ છે. નરાધમ શિક્ષકે ચોકલેટની લાલચ આપી છેડતી કરતા સગીરાએ બૂમાબૂમ કરી હતી, જેથી મામલો સામે આવ્યો. લંપટ આચાર્યએ દીકરીના પિતાને 10,000 આપીને મામલો દબાવવાનો પ્રયાસ કર્યો, બાદમાં શાળામાંથી ભાગી ગયો હતો. આ મામલે પોશીના પોલીસ મથકે ફરિયાદ નોંધાતા આરોપી આચાર્યની ધરપકડ કરી લેવાઈ છે. તો શિક્ષણ વિભાગે પણ સગીરા સાથે શારીરિક અડપલા કરનાર લંપટ આચાર્યને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરી દીધો છે. શાળાના આચાર્ય પરિમલ ખરાડી એની પુષ્પો અંતર્ગત ધરપકડ કરવામાં આવી છે અને દીકરી સાથે અડપલા કર્યા હતા અને એ સંદર્ભે એની ધરપકડ કરી છે અને અમે શિક્ષણ વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી એને ફરજ મૂકવું ઉતારી દીધો છે અને એની જે ડિપાર્ટમેન્ટ ઇન્કવાયરી પણ એની શરૂ કરવામાં આવી છે. તો અરવલ્લી